ગાઈસ તમારી માટે એકદમ યુનિક કલમકારી કોટન સિલ્ક ફેબ્રિકમાં 4 કલર ઓપ્શનમાં નવી ડિઝાઇન આવી ગઈ છે. તો જલ્દીથી જેમને દિવાળી કલેક્શનની નવી વસ્તુની રાહ હતી ને એ ઓર્ડર બુક કરી દેજો અથવા અમારી શોપની વિઝિટ કરી લેજો. આ તમે એનો શાનદાર લુકનો પલ્લુ જોઈ શકો છો. એકદમ 100% કોટન સિલ્ક રહેવાનું છે ને એકદમ રજવાડી પેનલની સાડી રહેવાની છે. અંદર તમને આખી વાડીવેલા ટાઈપની ડિઝાઇન મળી જવાની છે. ટોટલ 4 કલર ઓપ્શન રહેવાના છે. બધા જ ડાર્ક અને ફાયરિંગ કલર રહેવાના છે. બ્લાઉઝની વાત કરીએ તો આમ જો એકદમ શાનદાર ઝીણી બુટ્ટીનું આખું બ્લાઉઝ રહેવાનું છે. એકદમ યુનિક હટકે ડિઝાઇન છે. તમારે કોઈ જોડે સેમ ન થાય ને એ ટાઈપનું અને સિંગલ સેટ આવે છે. જેમને ઓર્ડર કરવાની ગણતરી છે ને જલ્દીથી કરી દેજો. પછી કહેતા નહીં કે ભાઈ અમને માલ મળ્યો નહીં. આ તમે જો આખો મેથી પીળા કલરનો પીસ રહેવાનો છે. આમાંથી કોઈ કલર તમને ગમે એનો સ્ક્રીનશોટ અમારા વોટ્સઅપ નંબર ઉપર સેન્ડ કરો અથવા આના ફોટા તમારે જોઈએ છે અને તમે અમારી ડેઈલી વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગો છો તો અમને મેસેજ કરો કે અમને ગ્રુપમાં એડ કરો. તમે ડેઈલીના ફોટા જોઈ શકો છો અને ઘરે બેઠા ફ્રી ઓફ કુરિયર ચાર્જની એક સાડી પણ મંગાવી શકો છો. તો બને રહેજો અમારા નેક્સ્ટ વિડીયોમાં. થેન્ક યુ.